હેપીનેસ હબ ફાઉન્ડેશન પરિવારમાં આપ સૌનું હાર્દિક અભિવાદન છે. મિત્રો, આપ આપના બાળકને જીનિયસ બનાવવા માંગો છો? શું આપ એવું ઈચ્છો છો કે આપનું બાળક સેલિબ્રિટી બને? શું આપ એવી ઈચ્છા વ્યક્ત કરો છો કે આપનું બાળક એ સારામાં સારો બિઝનેસમેન બને? શું આપ એવું ઈચ્છો છો કે આપનું બાળક એ ખૂબ મોટો ગવર્નમેન્ટ ઓફિસર્સ બને? તો હા, એનો જવાબ આજે આપણે મેળવીશું. અને એ પણ પળવારમાં. એ રીતે કઈ બાબત છે કે જેનાથી આપણે ઈચ્છીએ તે પ્રાપ્ત કરી શકીએ? તો એનો જવાબ છે DMIT. મિત્રો, પ્રત્યેક બાળકે DMIT કરાવવો જ જોઈએ. હવે જો તમે DMIT નથી કરાવેલો તો તમે મોડા છો. તો તરત જ તમે સવાલ કરશો કે વોટ ઇઝ DMIT? અમને તો એ જ ખબર નથી કે આ ક્યાંથી આ શબ્દ આવેલો છે. મિત્રો, કદાચ હું અહીંથી તમને કહું છું કે ડર્મેટોગ્લાઇફિક મલ્ટીપલ ઇન્ટેલિજન્સી ટેસ્ટ એટલે DMIT. હવે તમને આમાં કઈ ખબર પડી નથી તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જેવી રીતે બોડીના સ્કેનિંગ માટે આપણે CT સ્કેન કરાવી અને આપણા શરીરમાં શું શું છે એ આપણે જેમ જાણી શકીએ છે, એવી રીતે આપણે આપણા મનમાં શું છે, આપણા બ્રેઇનમાં શું છે એ જો જાણવું હોય તો, અને એ જો જાણવું હોય તો આપણે જે રિપોર્ટ કરાવીએ એનું નામ DMIT. હવે આ DMIT શા માટે જરૂરી છે? તો કે માણસનું બ્રેઇન અને માણસના ફિંગરપ્રિન્ટ એ બંને બાબતો છે. કોઈ પણ વ્યક્તિ માતાના ગર્ભમાં જ્યારે બાળક હોય ત્યારે એનું ડેવલપમેન્ટ થાય છે, એટલા માટે DMIT કરાવવો એ આવશ્યક છે. તમને હું ઉદાહરણ આપું કે જો અમિતાભ બચ્ચન છે એ ક્રિકેટર બન્યા હોત તો, સચિન તેંડુલકર અભિનેતા બન્યા હોત તો, અને લતા મંગેશકર એ કોઈ સ્પોર્ટ્સમેન બન્યા હોત તો પરિસ્થિતિ કંઈક જુદી હોત. પરંતુ એનામાં જે શક્તિ રહેલી છે એ કેવી રીતે ઓળખવી? તો જ્યારે માતા પિતા એ શક્તિને ઓળખી ન શકે અને ન જ ઓળખી શકે ત્યારે એનો જવાબ છે એકમાત્ર DMIT. હવે આ DMIT કરાવવો કેવી રીતે અને એ કરાવીએ તો શું મળે? હવે કરાવવો કેવી રીતે ચિંતા કરવાની જરૂર નથી. આપ વિશ્વના કોઈ પણ ખૂણામાં હોય આપ અમારો સંપર્ક કરશો એટલે એનું સંપૂર્ણ માર્ગદર્શન અમે પૂરું પાડીશું. પણ મારે તમને જણાવવું છે કે DMIT થી મળે શું. સૌથી પહેલી બાબત, ઇનબોર્ન ટેલેન્ટ, એટલે કે બાળકની અંદર જન્મજાત રહેલી જે શક્તિઓ છે એ આ રિપોર્ટ દ્વારા આપણે ઓળખી શકીએ છીએ. આપણને જે દેખાતી હોય અને બાળક જે 3-4-5 વર્ષની ઉંમરે પ્રવૃત્તિ કરતા હોય એ એની જન્મજાત શક્તિઓ છે એવું જો આપણે માની લેતા હોય તો એ આપણી ભૂલ છે. બીજી બાબત, આપણને ખબર પડે છે આ રિપોર્ટ દ્વારા એમની પર્સનાલિટી. કોઈ પણ વ્યક્તિની પર્સનાલિટી બાહ્ય જે સમાજમાં દેખાતી હોય એ જુદી હોય અને ખરેખર પર્સનાલિટી એ જુદી હોય. તો બાળકની પર્સનાલિટી કઈ છે એ જો એક વખત સમજાઈ જાય તો બાળકને પોતાએ શું કરવું અને આપણે બાળક સાથે કઈ રીતે વ્યવહાર કરવો આ બંને ગૂંચવણ છે દૂર થઈ જાય છે. ત્રીજી બાબત, મલ્ટીપલ ઇન્ટેલિજન્સી. બાળક આર્ટ્સ સાથે જોડાયેલ છે, સાયન્સ સાથે જોડાયેલો છે, નેચર સાથે જોડાયેલો છે, મ્યુઝિક સાથે જોડાયેલો છે, એ ઇન્ટરપર્સનલ છે, ઇન્ટ્રાપર્સનલ છે, આવી કોઈ પણ બાબત છે એને સાયન્ટિફિક રીતે ઓળખવા માટેનું જો કોઈ માધ્યમ હોય તો એ આ DMIT છે. મિત્રો, આટલેથી જ વાત પૂરી નથી થતી. ઘણી વખત માતા પિતા એ પોતાના બાળકોને પોતાની ઘરેથી અને શિક્ષકો પણ પોતાની પદ્ધતિથી બાળકો સાથે શૈક્ષણિક કાર્ય કરાવવાનો આગ્રહ રાખે છે કે તું લખી નાખ, તું વાંચી નાખ,
વિડિયો જોઈ લે, એને જે મનમાં પદ્ધતિ સૂજે અને પોતાને જે યોગ્ય લાગે એ પદ્ધતિથી બાળકો સાથે શૈક્ષણિક કાર્ય કરાવતા હોય, પણ આ તદ્દન ખોટી બાબત છે. તો આ ડીએમઆઈટી દ્વારા બાળકની લર્નિંગ સ્ટાઇલ ખબર પડે છે કે બાળકને ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિથી શીખવું વધારે ગમે છે, બાળકને લખીને તૈયાર કરવું વધારે ગમે છે, કે બાળકને પ્રાયોગિક પદ્ધતિ દ્વારા એ વધારે સારી રીતે કરી શકે છે. તો એમની કઈ લર્નિંગ સ્ટાઇલ છે એ જો ખબર પડી જાય તો માતા પિતા અને શિક્ષકો છે એ 90% જંગ છે એ જીતી જાય છે. આટલી એક નાનકડી બાબત 10-12 વર્ષ સુધી ખબર ન પડવાને કારણે આપણે બાળકના વિકાસ માટે ઘણું બધું ગુમાવીએ છીએ. આ લર્નિંગ સ્ટાઇલ પણ આપણને ડીએમઆઈટી થી ખબર પડે છે. એના પછીની બાબત કે એમના કોશન્ટ છે, કે બાળકનો ઇમોશનલ કોશન્ટ શું છે, એનો ઇન્ટેલિજન્ટ કોશન્ટ એટલે કે આઈક્યુ શું છે, એમનો એડવર્સિટી કોશન્ટ શું છે, એમનો ક્રિએટિવ કોશન્ટ શું છે. આપણે ફક્ત આઈક્યુની વાત સાંભળેલી છે એ પણ અધકચરી. પણ મિત્રો, આજના સમયમાં જે ઘટના બને છે એના ઘણા ઉદાહરણ છે. પણ તાજેતરમાં ધારો કે સુશાંત રાજપૂતનું ઉદાહરણ લઈએ તો ખબર પડે કે ક્યાંક એમનો એડવર્સિટી કોશન્ટ છે એ પુઅર હતો, એને ડેવલપ કરવાનું ક્યાંક રહી ગયું છે, એટલે તો એના જીવન સાથે આવું નથી બન્યું ને. મિત્રો, ખૂબ લાઈફ માટે અગત્યની બાબત હોય તો એ કોશન્ટને ઓળખવા, અને આ કોશન્ટને ઓળખવા માટે પણ ડીએમઆઈટી આવશ્યક છે. અને એનાથી સૌથી મોટી મા બાપની જે ચિંતા હોય એ હોય છે કે બાળકને કઈ કેરિયર પસંદ કરાવવી. તો કઈ કેરિયર પસંદ કરાવવી એનું સચોટ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી આકલન કરવું હોય તો એમની પાસે એ બી સી ડી ઈ એફ જે ઓપ્શન મળે છે. કે ઘણી વખત આપણે એવું ઈચ્છતા હોય કે મારો દીકરો મેડિકલમાં જ પ્રવેશ મેળવે, પણ એ પછી બહુ મોડું થઈ જાય, પછી ખબર પડે કે અમારી પસંદગી છે એ ખોટી હતી. કારકિર્દી બાબતે પસંદગી ખોટી ન થાય એના માટે પણ ડીએમઆઈટી રિપોર્ટ એ અત્યંત આવશ્યક છે. મિત્રો, આપ વિશ્વના કોઈ પણ ખૂણે વસતા હોય અને આપે ડીએમઆઈટી ન કરાવેલો હોય તો અત્યારે જ એમની વધારે જાણકારી માટે આ ડેશબોર્ડ ઉપર આપ અમારો ચોક્કસ સંપર્ક કરજો. આપ એવું ઈચ્છો છો કે અમારે તમારી પાસે ડીએમઆઈટી રિપોર્ટ કરાવવો એ થોડો મુશ્કેલ છે કારણ કે અમે દૂર છીએ, તો આપ કોઈ પણ જગ્યાએ રિપોર્ટ કરાવી અને કાઉન્સિલિંગ માટે ચોક્કસ અમને મળજો. કારણ કે સમગ્ર બાબતનો આધાર છે એ રિપોર્ટ જનરેટ થયા પછી કાઉન્સિલિંગ કેવી રીતે કરી શકાય એ મહત્વનું છે. અને મિત્રો, આપ આપના બાળકોની તો ચિંતા કરો જ છો, પણ આપના સ્નેહીજનો પ્રત્યે પણ કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે જો આપ એની પણ ચિંતા કરવા માંગતા હોય તો આ અમારો સંદેશો એમના સુધી અચૂક પહોંચાડી અને આપ આપના જીવનમાં પણ કૃતજ્ઞતાની અનુભૂતિ વ્યક્ત કરો. અને ફરી વખત આપને ધ્યાન દોરું છું કે જો આપે ડીએમઆઈટી ન કરાવ્યો હોય તો આપ પળવારનો પણ વિલંબ કર્યા વગર અત્યારે જ અમારો સંપર્ક કરશો એવી અભ્યર્થના સાથે, આપના બાળકોના ભવિષ્યની શુભકામના સાથે સૌનો ખૂબ ખૂબ આભાર.